નમસ્કાર. જો તમે આ ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ન કરી હોય તો તેને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેશો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવશો. આજે આપણે અભ્યાસ કરવાના છીએ ઇંગ્લિશમાં, એટલે કે અંગ્રેજી વિષયમાં, જેમાં આપણે થોડું બેઝિક નોલેજ મેળવવાના છીએ. જે આપણી આજુબાજુની વસ્તુઓ હોય અથવા તે આપણને ઉપયોગી થતા હોય તેવી બાબતો વિશે આપણે જાણીશું. તો આજે આપણે જાણવાના છીએ તે ટૉપિક છે અવર હેલ્પર્સ, એટલે કે આપણા મદદગારો, જે આપણી રોજિંદી જીવનશૈલી છે, રોજ જીવન જીવીએ છીએ તેમાં આપણને ઉપયોગી થતા હોય તેવા માણસો વિશે. તો તેમાં પ્રથમ છે ડાન્સર, DANCER. ડાન્સર એટલે કે નૃત્યકાર. જે નૃત્યની કલા જાણતા હોય તેને આપણે નૃત્યકાર કહીએ છીએ. જે આપણા માટે એક મનોરંજન હોય છે અથવા તે સંગીતની સાધના પણ હોય છે. ચાલો આપણે તે માટે આગળ જોઈએ. તો પેઇન્ટર, PAINTER. પેઇન્ટર એટલે કે ચિત્રકાર, જે સરસ મજાના ચિત્ર દોરતા હોય છે. પેઇન્ટર, ડાન્સર આ બધા જ કલાના જાણકારો જે હોય છે તેને આર્ટિસ્ટ પણ કહેવામાં આવે છે, એટલે કે કલાકાર. આગળ જોઈએ તો બિઝનેસમેન એટલે કે ઉદ્યોગપતિ, BUSINESSMAN. બિઝનેસમેન એટલે કે ઉદ્યોગપતિ. ઉદાહરણ તરીકે મુકેશભાઈ અંબાણી, જે રિલાયન્સ કંપનીના માલિક છે, જે એક ઉદ્યોગપતિ કહી શકીએ છીએ. આગળ જોઈએ તો એન્જિનિયર એટલે કે ઇજનેર, ENGINEER. એન્જિનિયર એટલે કે ઇજનેર, જે કોઈ પણ મોટી મોટી કોમ્પ્લેક્સ હોય છે, ઇમારતો હોય છે, તે બનાવવામાં ઉપયોગી હોય છે, તે તેમાં મદદ કરે છે. આગળ જોઈએ ક્લાર્ક એટલે કે કારકુન, CLERK. ક્લાર્ક એટલે કારકુન, એટલે કે જે કોઈ ઓફિસ હોય છે, કોઈ કંપની હોય છે તેની અંદર વહીવટ હોય છે, જે નાણાકીય બાબતો હોય છે તે સાચવીને રાખે છે, તેમાં મદદ કરે છે, તેને ક્લાર્ક કહેવામાં આવે છે. આગળ જોઈએ તો હોમમેકર, HOMEMAKER. હોમમેકર એટલે કે ઘરની અંદર રહી અને કામકાજ બધું સંભાળતા હોય છે ઘરનું, તેને હોમમેકર કહેવામાં આવે છે. તમને ચિત્રમાં દેખાય છે. આગળ જોઈએ તો સ્ટુડન્ટ, STUDENT. સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થી. વિદ્યાર્થીઓ હોય શાળામાં હોય તો જ શાળા શરૂ હોય, તો સ્ટુડન્ટ. આગળ જોઈએ પોસ્ટમેન, POSTMAN. પોસ્ટમેન એટલે કે ટપાલી, જે સંદેશાઓ એટલે કે પત્ર એક જગ્યાએથી બીજી જગ્યા સુધી પહોંચાડવાનું કામ કરે છે. આગળ જોઈશું ટીચર, TEACHER. ટીચર એટલે શિક્ષક, જે બાળકોને ભણાવે છે અને વિદ્યાનું દાન આપે છે. આગળ નવું મદદગારનું જે ચિત્ર છે તે જોઈએ તો કે પોલીસમેન, POLICEMAN. પોલીસમેન એટલે કે પોલીસ. તેનું કાર્ય તો આપણને તમામને ખબર જ હોય છે. તે શું કરે છે તો કે ગુનેગાર હોય છે તેને પકડે છે અને તેને સજા હોય છે તે આપે છે. આગળ જોઈએ ફાર્મર, FARMER. ફાર્મર એટલે કે ખેડૂત, જે ખેતરમાં ખેતી કરે છે અને અલગ અલગ પાક છે તેનું ઉત્પાદન કરે છે, જેનાથી આપણો ખોરાક બને છે. આગળ જોઈએ ડ્રાઈવર એટલે કે વાહન ચાલક, DRIVER. ડ્રાઈવર એટલે કે વાહન ચાલક, જે વાહન ચલાવે છે તેને આપણે ડ્રાઈવર કહીએ છીએ. ત્યાર પછી વોશરમેન, WASHERMAN. વોશરમેન એટલે કે ધોબી, જેના વિશે આપણે જાણીએ છીએ તેનું કાર્ય હોય છે કપડાં ધોવાનું. જે કપડાં ધોતા હોય છે તેને આપણે ધોબી કહીએ છીએ. ત્યાર પછી જોઈએ CONDUCTOR. કંડક્ટર, જે આપણે બસની અંદર જોતા હોઈએ છીએ, જે ટિકિટ કાપવાનું કામ કરે છે, આપણને ટિકિટ આપે છે, તેના દ્વારા આપણે બસમાં મુસાફરી કરી શકીએ છીએ. ત્યાર પછી દેખાઈ રહ્યું છે ગાર્ડનર, GARDENER. ગાર્ડનર એટલે કે માળી, જે ગાર્ડનની અંદર એટલે કે બગીચાની અંદર વૃક્ષોને સાચવે છે, તેની સાર સંભાળ કરે છે. ત્યાર પછી દેખાય છે કાર્પેન્ટર, CARPENTER. કાર્પેન્ટર એટલે કે સુથાર,
જે લાકડામાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે. ઉદાહરણ તરીકે લાકડાનું ટેબલ. ત્યાર પછી જોઈએ છીએ ટેલર. TAILOR. ટેલર એટલે કે દરજી, જે કપડામાંથી વિવિધ વસ્ત્રો બનાવવાનું કામ કરે છે. તેની પાસે આવું સિલાઈનું મશીન હોય છે અને તેના દ્વારા સિલાઈ કરે છે. બરાબર. આગળ જોઈએ ડૉક્ટર. DOCTOR. ડૉક્ટર એટલે કે દાક્તર. જ્યારે આપણને બીમારી થાય ત્યારે આપણે ડૉક્ટરની પાસે જઈએ છીએ અને તે આપણો ઈલાજ કરે છે. પછી છે પોટર. POTTER. પોટર એટલે કે કુંભાર. કુંભાર છે તે માટીમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવે છે. ઉદાહરણ તરીકે કોડિયા, પછી માટલું, કોઈ ઘડો હોય, કુંજો હોય, તો તે માટીમાંથી સરસ મજાનો આકાર આપી અને તે બનાવે છે. ત્યાર પછી તમને દેખાઈ રહ્યું છે નર્સનું ચિત્ર. NURSE. નર્સ, જે આપણે હોસ્પિટલની અંદર જોઈએ છીએ, જે ડૉક્ટરને મદદ કરે છે. બરાબર. આગળ આપણે જોઈએ તો તમને દેખાઈ રહ્યું છે બાર્બર. BARBER. બાર્બર એટલે કે વાળંદ, જે વાળ કાપવાનું કામ કરે છે. તો આપણે આ તમામની ઓળખ મેળવી છે, જેને અંગ્રેજીમાં શું કહેવાય તે આપણે આજે જોયું. તો આપણે અવર હેલ્પર્સ એટલે કે આપણા મદદગારો વિશે અંગ્રેજીમાં આજે માહિતી મેળવી છે. તો આ વિડીયો તમને જરૂરથી ગમ્યો હશે તો તેને પ્લીઝ લાઈક જરૂરથી કરજો. બીજાને મદદ થાય તે માટે તેને શેર કરો. અને હા, હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કોમેન્ટ દ્વારા અમને કોઈ સૂચન હોય તો જણાવી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવી શકો છો. આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.